Good morning. કેમ છો મજામાં ને મિત્રો? Welcome to 10 Science on the platform of Satamclasses. Congratulations મિત્રો. તમે ખૂબ સરસ હોમવર્ક કરો છો, રોજે રોજનો મને અપડેટ આપો છો. બધા જ મિત્રોનો હોમવર્ક રોજે રોજનો મળી જાય છે. મિત્રો ગઈકાલનો પ્રશ્ન કેમ હતો? ઇન્ટરેસ્ટિંગ હતો ને? આજનો પ્રશ્ન એવો જ ઇન્ટરેસ્ટિંગ છે. આજનો આપણો પ્રશ્ન છે મનુષ્યનું હૃદય, the heart of human. મિત્રો મનુષ્યનું હૃદય એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એન્ડ વેરી યુઝફુલ પાર્ટ ઓફ અવર બોડી. આપણું હૃદય ખૂબ જ અગત્યનું છે. હૃદય ક્યાં હોય છે મિત્રો? મનુષ્યનું હૃદય છાતીના પોલાણમાં બંને ફેફસાની વચ્ચે સહેજ ડાબી બાજુએ હોય છે મિત્રો. કેવડું હોય છે? તો જે તે વ્યક્તિનું હૃદય એ વ્યક્તિની મુઠ્ઠી જેવડા કદનું હોય. મિત્રો હૃદય ઇટ્સ અ વન કાઇન્ડ ઓફ પંપ, એક પ્રકારની મોટર છે. આપણી ઘરે પાલિકામાંથી કે કંઈથી આવતા પાણીને ખેંચવું હોય અને એ પાણીને બીજા માળ કે ત્રીજા માળ કે ચોથા માળે ધકેલવું હોય તો બિલ્ડિંગ જેમ મોટું હોય તો મોટી મોટર જોઈએ. તો જસ્ટ લાઈક ધેટ માણસનું શરીર જેવડું હોય એવડું એમનું હૃદય હોય, કારણ કે હૃદય એક પ્રકારનો પંપ જ છે. તો જે તે વ્યક્તિનું હૃદય કેવડું હોય છે? તે વ્યક્તિની મુઠ્ઠી જેવડા કદનું. ઓકે મિત્રો, આપણું હૃદય ચતુષ્ખંડી છે, મતલબ કે આપણા હૃદયને 4 ખંડમાં વહેંચેલું છે. કેટલા ખંડમાં? 4. ઉપલા 2 ખંડો છે એમને કહેશું કર્ણકો. એ પૈકી એક ડાબું કર્ણક અને બીજું જમણું કર્ણક. નીચેના 2 ક્ષેપકો, એ પૈકી એક ડાબું ક્ષેપક અને બીજું જમણું ક્ષેપક. તો ઉપરના 2 કર્ણકો અને નીચેના 2 ક્ષેપકો. નીચેના 2 ક્ષેપકો, ઉપરના 2 કર્ણકો. મિત્રો કર્ણકો વચ્ચેની દિવાલ છે એ પાતળી હોય છે અને ક્ષેપકો વચ્ચેની દિવાલ છે એ જાડી હોય છે. તો 2 કર્ણક વચ્ચેની દિવાલ પાતળી છે. તો દિવાલ પાતળી હોય તો વધારે ટ્રાન્સપેરન્ટ બને, પારદર્શક બને. તો અંદરનું રુધિર તમે સહેલાઈથી જોઈ શકો છો. તો કર્ણકોની દિવાલ પાતળી એટલે ઘાટા લાલ દેખાય, ક્ષેપકોની દિવાલ જાડી, ધેટ મીન્સ કે ઓછું ટ્રાન્સપેરન્ટ થાય. તો ક્ષેપકો છે એ આછા લાલ દેખાય છે, કર્ણકો ઘાટા લાલ દેખાય, ક્ષેપકો આછા લાલ દેખાય છે. કર્ણકો અને ક્ષેપકો બધા જ ભાગ એક પડદા વડે જુદા પડે છે. આ પડદાને કહેવાય સ્નાયુલ પટલ. શું કહેશો મિત્રો? પટલ. પટલ એટલે પડદો. ઓકે, તો હૃદયના 4 ખંડો છે, 2 કર્ણકો, 2 ક્ષેપકો. રેડી? ઓકે, હવે ડાબું કર્ણક એની નીચે છે ડાબું ક્ષેપક, જમણું કર્ણક એની નીચે છે જમણું ક્ષેપક. રેડી? ડાબું કર્ણક અને ડાબું ક્ષેપક એમની વચ્ચે દ્વિદળ, બેવડા પડવાળું દ્વિદળ વાલ્વ હોય છે. જમણું કર્ણક અને જમણું ક્ષેપક એમની વચ્ચે મિત્રો ત્રિદળ વાલ્વ હોય છે, એટલે કે 3 પડવાળો વાલ્વ હોય છે. સમજાણું? ઓકે, ચલો આગળની માહિતી જોઈએ મિત્રો નેક્સ્ટ વિડિયોમાં.